વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ દ્વારા આયોજિત ઓનલાઈન વિડિયો ક્લાસમાં તમારું ફરીવાર સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે અગાઉનો વિડિયો લેક્ચર છે એમાં છેલ્લો ક્વેશ્ચન જોયો તો ધાતુ અને અધાતુના ઉપયોગો ક્લિયર છે। એની સાથે સાથે સંપૂર્ણ ચેપ્ટર પૂરું થાય છે। હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ। ધ્યાન આપજો। ક્વેશ્ચન 1 આપેલું છે કે નીચેનામાંથી સાને ટીપીને તાર બનાવી શકાય છે। ક્લિયર છે। તો જ્યારે આપણે ધાતુના અને અધાતુના ભૌતિક ગુણધર્મનો અભ્યાસ કર્યો છે ત્યારે યાદ કરો આપણે પ્રવૃત્તિ નંબર 4.1 એની પ્રવૃત્તિ જોઈ હતી કે એક હથોડી લીધી હતી, એક લોખંડની ખીલી લીધી હતી, એક કોલસાનો ટુકડો લીધો હતો। જ્યારે તમે હથોડી દ્વારા ખીલીને ટીપો છો ત્યારે ખીલીના નાના નાના ટુકડાઓમાં, એટલે ખીલી છે એ ટૂંકમાં ટુકડાઓમાં વિભાજિત થતી નથી, સપાટ થાય છે। કેવી થાય છે? સપાટ। પણ કોલસાનો ટુકડો લો, સલ્ફરનો ભૂકો લો, એને તમે જોરથી ટીપો છો તો નાના નાના બારીક કણોમાં વિભાજિત થાય છે। તો અહીંયા આપણને શું આપેલું છે કે નીચેનામાંથી સાને ટીપીને પાતળા તાર બનાવી શકાય છે। તો વિદ્યાર્થી મિત્રો, ધાતુને ટીપીને પાતળા તાર બનાવી શકાય છે। તો અહીંયા ધાતુ તરીકે કોણ વર્તે છે? તો ઝીંક। તો જવાબ શું આવશે? ઝીંક છે, એને આપણે ટીપવાથી એના પાતળા તાર બનાવી શકાય છે। બીજો એવો એમસીક્યુ આપેલો છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? પહેલું છે બધી જ ધાતુઓને ખેંચી શકાય છે, એટલે કે ટૂંકમાં ખેંચવાથી એ તૂટી જતી નથી। બીજું છે બધી જ અધાતુઓને ખેંચી શકાય છે, પણ બધી જ ધાતુઓને ખેંચી શકાય છે એવું જરૂરી નથી। અમુક ધાતુઓને જો વધારે પ્રમાણમાં ખેંચવામાં આવે તો એ પણ તૂટી જવાની શક્યતા રહેલી છે। ક્લિયર છે? પછી છે સામાન્ય રીતે ધાતુઓને ખેંચી શકાય છે। સામાન્ય રીતે ધાતુઓને ખેંચી શકાય છે એ આપણો ઓપ્શન આવશે સી। ક્લિયર છે? કેટલીક અધાતુઓને ખેંચી શકાય છે પણ અધાતુઓને ખેંચી શકાતી નથી। ક્લિયર છે? ચલો હવે આપણે ખાલી જગ્યા આપેલી છે, ખાલી જગ્યા પર જઈએ। તો ફોસ્ફરસ એ ખાલી જગ્યા અધાતુ છે। તમારે આપણે પ્રવૃત્તિ જોઈ હતી કે ફોસ્ફરસને આપણે હવાના સંપર્કમાં લાવવામાં આવે છે। ક્લિયર છે? તો હવાના સંપર્કમાં લાવવામાં આવે તો ફોસ્ફરસ એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ બનાવે છે। શું બનાવે છે? ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ બનાવે છે। આ જ્યારે ત્યારે આપણે ફોસ્ફરસની પ્રવૃત્તિ જોઈ, એનો અભ્યાસ કર્યો ત્યારે ચર્ચા કરી ચૂક્યા છે। તો ખાલી જગ્યાનું લખવાનું છે ફોસ્ફરસ એ ખાલી જગ્યા ધાતુ છે, સક્રિય છે કે નિષ્ક્રિય? તો શું આવશે? સક્રિય ધાતુ છે। શું છે? સક્રિય અધાતુ છે। સોરી, ફોસ્ફરસ એ સક્રિય અધાતુ છે। ચલો, ધાતુ એ ઉષ્મા અને ખાલી જગ્યાની ખાલી જગ્યા છે। જ્યારે આપણે બીજી પ્રવૃત્તિનો અભ્યાસ કર્યો છે ત્યારે આપણે એક સેલ લીધો હતો, એક બલ્બ લીધો હતો, સાથે સાથે બે વાયર લીધા હતા અને આપણે ક્રમ અનુસાર પહેલા લોખંડની ખીલી મૂકી તો બલ્બ ચાલુ થયો કે નહીં એનો અભ્યાસ કર્યો છે। પછી આપણે રબર એટલે કે કોલસાનો ટુકડો મૂક્યો છે, સલ્ફરનો ભૂકો મૂક્યો છે। તો અહીંયા ધાતુ એ ઉષ્મા અને વિદ્યુતની અવાહક હોય છે, સુવાહક? તો કેવી હોય છે? સુવાહક હોય છે। કેવી હોય છે? સુવાહક હોય છે। ક્લિયર છે? હવે ચર્ચા કરીએ છીએ આયન એ કોપર કરતા ખાલી જગ્યા સક્રિય છે। તો આ તો આપણે વિસ્થાપન પ્રક્રિયાનો અભ્યાસ કર્યો એના આગળના લેક્ચરમાં। જ્યારે વિસ્થાપન પ્રક્રિયાનો અભ્યાસ કર્યો, યાદ કરો કે આપણે જુદા જુદા 5 પાત્ર લીધા હતા। એક પાત્રમાં કોપર સલ્ફેટ, ઝીંક નાખો છો, પછી કોપર સલ્ફેટ, કોપરનો અથવા ઝીંકનો પાવડર નાખો છો, ખીલી નાખો છો, બીજો કોઈ Fe એટલે કે આયન છે, બીજો કોઈ ધાતુ પદાર્થ નાખો છો। તો એમાં ડિસ્પ્લેસમેન્ટ, વિસ્થાપન એટલે ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન જોવા મળે છે। ટૂંકમાં વ્યાખ્યા આપવી હોય તો આપી શકીએ છીએ કે એક પરમાણુ સમૂહ બીજા પરમાણુ સમૂહને સ્થાનાંતર કરે છે, વિસ્થાપન કરે છે। તો આપણે વિસ્થાપન છે કે આયન એ કોપર કરતા વધુ સક્રિય છે કે ઓછું સક્રિય છે? તો આપણે સક્રિયતાનો ક્રમ જોયો। ક્લિયર છે? તો સૌથી વધુ સક્રિય કોણ છે? તો સૌથી વધુ સક્રિય કોણ આવશે? ઝીંક। ક્લિયર છે? તો પછી આવશે આયન અને પછી આવશે કોપર। તો અહીંયા શું આવશે? વધુ। આયન એ કોપર કરતા વધુ સક્રિય છે।
પછી ચર્ચા કરીએ ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે. તો એસિડ સાથે પ્રક્રિયા કરે છે. મેં તમને કીધું હતું કે ધાણી ફૂટે એવો કોપ એટલે કે અવાજ સાથે સળગે છે. તો અહીંયા શું આવશે? ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરીને કયો વાયુ મુક્ત કરે છે? H2. H2 એટલે હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. ક્લિયર છે? ચલો હવે આપણે નીચેના પ્રશ્ન નંબર 4 છે ખરા અથવા ખોટા જણાવો. તો સામાન્ય રીતે અધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા આપે છે. તો અહીંયા આપણે શું લખ્યું છે? ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરીને H2 વાયુ બનાવે છે. તો એવું કહી શકાય છે કે અધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરતા હશે નહીં. અધાતુઓ શાની સાથે પ્રક્રિયા કરતા હશે? તો આપણે આગળ પ્રવૃત્તિમાં અભ્યાસ કર્યો તો બેઝ સાથે પ્રક્રિયા કરે છે. તો એસિડ અને બેઝ એ શું છે? તો આપણે કીધું હતું કે H+ આયન મુક્ત કરે છે અને એસિડ કહીશું, OH- મુક્ત કરે છે અને બેઝ કહીશું. તો આ જે વિધાન છે સામાન્ય રીતે અધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરે છે. તો વિધાન કેવું છે? ખોટું છે. તો આપણે શું કરશું? ખોટું. ક્લિયર છે? ચલો હવે સોડિયમ ખૂબ જ સક્રિય ધાતુ છે. સોડિયમ ખૂબ જ સક્રિય ધાતુ છે. સોડિયમ વાળી પ્રવૃત્તિ યાદ કરો. તો પ્રવૃત્તિમાં આપણે શું કર્યું? તો સૌપ્રથમ સોડિયમને કેરોસીનમાં સંગ્રહવામાં આવે છે. ત્યારબાદ ચપ્પા વડે એ સોડિયમ ધાતુને થોડી કાપી લેવાની હતી. ત્યારબાદ એ સોડિયમને ફિલ્ટર પેપરમાં વીંટી લેવાની હતી એટલે એકદમ ડ્રાય થઈ જશે. પછી આપણે એક સુતરાઉ કાપડ લેવાનું હતું, એમાં સોડિયમનો ટુકડો બરાબર વીંટાળી દેવાનો હતો અને એ સુતરાઉ કાપડવાળું જે સોડિયમનો ટુકડો વીંટાળેલું છે એને પાણી ભરેલા બીકરમાં નાખી દેવાનું હતું. થોડા સમય પછી એને બહાર કાઢીને આપણે એ પાણીની પ્રકૃતિ એટલે કે એસિડિક છે કે બેઝિક ચેક કરવાનું છે. તો સોડિયમ ખૂબ જ સક્રિય ધાતુ છે. તો એ શું છે? સાચું છે, ટ્રુ છે. ક્લિયર છે? ચલો કોપર એ ZnSO4 ના દ્રાવણમાંથી ઝીંકને વિસ્થાપિત કરે છે. તો અહીંયા આપણને એવું પૂછેલું છે કે આપણે ચર્ચા કરીએ કે ZnSO4 C. ક્લિયર છે? તો અહીંયા CuSO4 Zn આવું બનશે એવું પૂછેલું છે કે ZnSO4 અથવા કોપર એ ZnSO4 ના દ્રાવણમાંથી ઝીંકને વિસ્થાપિત કરી શકશે. તો અહીંયા કોપર છે સલ્ફેટ સાથે પ્રક્રિયા કરશે પણ આવું શક્ય બનતું નથી. કેમ શક્ય બનતું નથી? CuSO4 એ બનતું નથી, Zn ધાતુ છૂટી પડતી નથી. કારણ કે Cu છે અથવા ઝીંક છે એ સૌથી વધુ સક્રિય છે. કોની સાપેક્ષે? કોપરની સાપેક્ષે. એટલે કોપર છે એ ઝીંક સાથે અથવા કોપર છે એ ઝીંક ધાતુને છૂટી નહીં પાડી શકે, સલ્ફેટ સાથે નહીં સંયોજાય. તો આ વિધાન છે કોપર એ ZnSO4 ના દ્રાવણમાંથી ઝીંકને વિસ્થાપિત કરે છે. તો વિસ્થાપિત કરી શકશે નહીં. ક્લિયર છે? અને આગળ લો તો ચોથો છે કોલસામાંથી તાર ખેંચી શકાય છે. કોલસાને આપણે ખેંચી તો તાર બની શકે છે? ના, નહીં બની શકે. તો એ પણ શું છે? ખોટું છે. ક્લિયર છે? ચલો હવે આપણે ધાતુ અને અધાતુનો જે તફાવત છે એ તફાવત જોઈએ છીએ. અને આ તફાવત મેં તમને હોમવર્કમાં લખવા માટે આપ્યો તો તમારામાંથી ઘણા વિદ્યાર્થીઓએ લખ્યું, મને વોટ્સએપ કરેલો છે, ઘણા વિદ્યાર્થીઓએ નથી કરેલો. ક્લિયર છે? જે લોકોને બાકી છે ફરજિયાત ધાતુ અને અધાતુનો તફાવત પરીક્ષામાં પૂછાય છે ને પૂછાય છે. અહીંયા આપણને થોડુંક સહેલું કરી આપ્યું છે. શું સહેલું કરી આપ્યું છે? કે ગુણધર્મ લખેલા છે, આપણે ખાલી હા કે નામાં જવાબ આપવાનો છે. ક્લિયર છે? ચલો દેખાવમાં આપણે પહેલો જ મુદ્દો લખ્યો તો કે બધી જ ધાતુઓ સખત હોય છે. શું હોય છે? સખત હોય છે. તો અધાતુઓ કેવી હશે? નરમ હશે. ક્લિયર છે? અથવા સખતની જગ્યાએ આપણે થોડુંક હજુ કૌંસમાં લખીએ, સખત પણ નીચે દર્શાવીએ. પણ યાદ કરો કે આપણે પહેલા મુદ્દાની શું ચર્ચા કરી હતી? તો દેખાવે એકદમ ઝાંખા હશે, દેખાવે એકદમ પ્રકાશિત હશે. એનો મતલબ શું થશે? કે દેખાવ કેવો છે? તો ધાતુ પદાર્થ હશે એ બધી જ ધાતુઓ ચમકતી હોય છે. કેવી હોય છે? ચમકદાર હોય છે. અધાતુઓ કેવી હશે? ઝાંખી હોય છે. પણ બધી જ અધાતુઓ ઝાંખી હોય છે એવું જરૂરી નથી. એમાંથી કેટલીક અધાતુઓ અપવાદ હોય છે. તો દેખાવ શું આવશે? ચમકદાર હશે. આ શું હશે? ઝાંખી હશે. શું હશે? ઝાંખી હશે. ક્લિયર છે? ચલો સખતપણું. તો ધાતુઓ છે એ ધાતુઓને આપણે અહીંયા ચર્ચા કરી છે કે નીચેનામાંથી શાને ટીપીને પાતળા તાર બનાવી શકાય છે. તો બધી જ ધાતુઓને ટીપી શકાય છે અને પાતળા તાર બનાવી શકાય છે. તો સખતપણાનો ગુણધર્મ ધરાવે છે
સખતપણાનો ગુણધર્મ ધરાવે છે. ક્લિયર છે? અથવા સખત છે, આ કેવી હશે? નરમ છે. કેવી છે? નરમ છે. ચાલો ટીપાઓ પણ, તો આને ટીપી શકાય છે. ટીપી શકાય તો ટીપીને આપણે શું કરવાનું છે? પાતળા બનાવી શકીએ. આ ટીપાવપણાનો ગુણધર્મ ધરાવતી નથી. ચલો ખેંચીને તાર બનાવી શકાય છે, તો ધાતુઓને બનાવી શકાય છે. પણ અહીંયા એક ક્વેશ્ચન હતો કે આ જે ઓપ્શન્સ હતો એમાં શું લખ્યું? સામાન્ય ધાતુઓને ખેંચી શકાય છે, પણ બધી જ ધાતુઓને ખેંચી શકાય છે એવું નથી. ક્લિયર છે? તો ખેંચીને તાર બનાવી શકાય છે. આ બાજુ ખેંચીને તાર નથી. ચલો એના પછી ઉષ્માવાહકતા. ક્લિયર છે? તો અહીંયા બંનેમાં કેવી હશે? સુવાહક હશે. આ કેવી હશે? અવાહક હશે. કારણ કે આપણે જ્યારે પ્રવૃત્તિની ચર્ચા કરી, બલ્બવાળી પ્રવૃત્તિ જોઈ હતી ત્યારે આપણે અભ્યાસ કર્યો હતો. ક્લિયર છે? તો ઉષ્મા અને વિદ્યુતના કેવા હોય છે? સુવાહક હોય છે. આ પણ કેવું હશે? સુવાહક હશે. તો જ્યારે આ બંને કેવા હશે? અવાહક હશે. આ પણ કેવા હશે? અવાહક હશે. શાના? ઉષ્મા અને વિદ્યુતના. ક્લિયર છે? તો આ જે તફાવત હતો, તફાવતના આપણને ગુણધર્મ આપેલા છે. આપણે ખાલી શું લખવાનું હતું? એની અંદર કયો ગુણધર્મ જોવા મળે છે. ક્લિયર છે? આની સાથે સાથે આપણે 5 પ્રશ્ન જોયા છે. એટલે જોઈ લો, પછી આપણે છઠ્ઠાથી કન્ટિન્યુ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે 5 સુધી ક્વેશ્ચન જોયા છે. હવે વૈજ્ઞાનિક કારણો આપેલા છે, જોડકા આપેલા છે, બધાની ચર્ચા આપણે અત્યારે કરતા નથી. ક્લિયર છે? પણ બધા જ વિદ્યાર્થીઓએ કમ્પલસરી આખું સ્વાધ્યાય લખી અને મારા નંબર પર WhatsApp કરવાનું છે. મારો નંબર છે 9898803312. ક્લિયર છે? ફરજિયાતપણે બધા વિદ્યાર્થીઓએ પોતાનું નામ લખી આખું સ્વાધ્યાય સોલ્વ કરી અને મને અહીંયા સેન્ડ કરવાનું છે. અને જો આખા ચેપ્ટરમાંથી સામાન્ય લાઈનમાં ક્યાંય ડાઉટ હોય તો પણ આ નંબર પર કોલ કરજો. આ નંબર પર મેસેજ કરી ફરજિયાતપણે પૂછી શકો છો. હવે ટૂંકમાં આના બધા વિડિયો લેક્ચર તમને મળી જશે. પછી એના બીજા દિવસે એક ટેસ્ટનું આયોજન કરેલું છે. એ ટેસ્ટ બધા જ વિદ્યાર્થીએ આપવો કમ્પલસરી છે. ક્લિયર છે? તો હવે તમને નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં કોઈ બીજા પ્રકરણ સાથે બીજા સાહેબ મળશે. થેન્ક યુ.